RTE કાયદા અનુસાર કેટલા વર્ષ સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ વ્યવસ્થાની જોગવાઈ છે? 14 વર્ષ. બંધારણમાં સુધારો કરવાની જોગવાઈ કયા અનુચ્છેદમાં જણાવવામાં આવેલ છે? 368. બંધારણીય જોગવાઈઓના પાલન ન થવા બદલ કોઈ રાજ્યમાં કયા અનુચ્છેદ નીચે રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે છે? 356. રાષ્ટ્રપતિને બંધારણની કઈ કલમ દ્વારા કટોકટી જાહેર કરવાની સત્તા છે? કલમ 352. ચૂંટણી પંચનો ઉલ્લેખ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવે છે? અનુચ્છેદ 324. ગુજરાતની પહેલી વિધાનસભાની કુલ બેઠકો કેટલી હતી? 132. ભારતના સંસદ સભ્યોને કયા અનુચ્છેદ મુજબ વિશેષ અધિકારો પ્રાપ્ત થયા છે? અનુચ્છેદ 105. ભારત સરકાર તરફથી આપવામાં આવતો સૌથી મોટો પુરસ્કાર કયો છે? ભારત રત્ન. સરદાર વલ્લભભાઈ પટેલ જેની સાથે સરખામણી થાય છે તે બિસ્માર્ક કયા દેશનો હતો? જર્મની. ભારતમાં બ્રહ્મો સમાજના સ્થાપક કોણ હતા? રાજા રામમોહન રાય. ગુજરાતના પ્રથમ મહિલા કુલપતિ કોણ હતા? હંસાબેન મહેતા. અંગ્રેજોએ ભારતમાં કયા સ્થળે પોતાનું પ્રથમ વેપારી મથક સ્થાપ્યું? સુરત. સંયુક્ત શબ્દોની મહાસભામાં હિન્દી ભાષાને સૌપ્રથમ વક્તવ્ય કોણે આપ્યું હતું? અટલ બિહારી વાજપેયી. જલિયાવાલા બાગનો હત્યાકાંડ કોના આદેશથી થયો હતો? જનરલ ડાયર. ક્રાંતિકારી શ્રી શ્યામજી કૃષ્ણ વર્માનું નિધન ક્યાં થયું હતું? જીનીવા. ભારત દેશના બંધારણીય વડા કોણ છે? રાષ્ટ્રપતિ. ભારતમાં રાજ્યના રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? ભારતના રાષ્ટ્રપતિ. ભારતીય બંધારણમાં પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દ ક્યાં સુધારાથી ઉમેરવામાં આવ્યો? 42મો સુધારો 1976. ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે? અનુચ્છેદ 356. ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે લાયકાત ન્યૂનતમ વય કઈ છે? 35 વર્ષ. હાઈકોર્ટની બંદી પ્રત્યક્ષીકરણ રીટની સત્તા બંધારણના કયા અનુચ્છેદ મુજબ છે? 226. ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? વિલિયમ બેન્ટિંગ. બંધારણમાં સુધારો કરવાની જોગવાઈ કયા અનુચ્છેદમાં જણાવવામાં આવેલ છે? અનુચ્છેદ 368. બંધારણીય જોગવાઈઓના પાલન ન થવા બદલ કોઈ રાજ્યમાં કયા અનુચ્છેદ નીચે રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે છે? અનુચ્છેદ 356. રાષ્ટ્રપતિને બંધારણની કઈ કલમ દ્વારા કટોકટી જાહેર કરવાની સત્તા છે? 352. ચૂંટણી પંચનો ઉલ્લેખ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવે છે? અનુચ્છેદ 324. ગુજરાતની પહેલી વિધાનસભાની કુલ બેઠકો કેટલી હતી? 132. ભારતીય બંધારણ કેટલા ભાગમાં વહેંચાયેલું છે? 22. સંવિધાનની કઈ કલમ દ્વારા કાયદા સમક્ષ બધાને સરખા હક મળે છે? કલમ 14. ગણેશ વાસુદેવ માળવંકર પ્રથમ લોકસભાનું સ્થાન કયું હતું? સ્પીકર. ભારતનો રાષ્ટ્રીય મુદ્રા લેખ સત્યમેવ જયતે. આપણા દેશની વડી અદાલતના ન્યાયમૂર્તિઓ કોણ નિમે છે? રાષ્ટ્રપતિ. રાજ્યના બંધારણીય વડાને શું કહે છે? ગવર્નર એટલે કે રાજ્યપાલ. બંધારણમાં એક નવું રાજ્ય ઉમેરવાનું થાય ત્યારે બંધારણના કયા પરિશિષ્ટમાં સુધારો કરવો પડે? પહેલા. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. ભારતીય બંધારણ સભાના અધ્યક્ષ ખાલી જગ્યા હતા? ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ભારતીય રાજ્ય બંધારણની 370મી કલમ શેના અંગેની જોગવાઈ છે? જમ્મુ કાશ્મીર માટેનો વિશેષ દરજ્જો. ગુજરાત રાજ્યનું હાલનું પાટનગર કયું છે? ગાંધીનગર. લોકસભાના પ્રથમ સ્પીકર કોણ હતા? ગણેશ વાસુદેવ માળવંકર, જે લોકસભાના પિતા તરીકે તેનું ઉપનામ છે. ભારતીય સંસદના ઉપલા ગૃહ રાજ્યસભાની મુદત કેટલી હોય છે?
કાયમી ગૃહ છે પણ દર 2 વર્ષે 1/3 સભ્ય નિવૃત્ત થાય છે. ગુજરાત રાજ્યમાં કેટલી મહાનગરપાલિકાઓ અસ્તિત્વમાં આવી? 8. કર્મચારીઓના નોકરી અંગેના અધિકારો બંધારણના કયા અનુચ્છેદમાં જણાવવામાં આવેલ છે? અનુચ્છેદ 311. કોઈપણ રાજ્યના રાજ્યપાલ બનવા માટે લઘુત્તમ ઉંમર મર્યાદા 35 વર્ષ. ગુજરાતમાં રન ફોર યુનિટી કાર્યક્રમ કઈ તારીખે યોજાય છે? 31 ઓક્ટોબર. ભારતીય બંધારણને બંધારણ સભાએ ક્યારે અપનાવ્યું? 26 નવેમ્બર 1949. ભારતીય બંધારણ કયા દિવસે અમલમાં આવ્યું? 26 જાન્યુઆરી 1950. બંધારણમાં કુલ કેટલી ભાષા છે? 22. ભારતમાં પંચાયતી રાજની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? 1959. ભારતમાં પંચાયતી રાજની સ્થાપના 2 ઓક્ટોબર 1959ના રોજ રાજસ્થાનના નાગોર જિલ્લામાં જવાહરલાલ નહેરુ દ્વારા થઈ હતી. ગુજરાતમાં પંચાયતી રાજની સ્થાપના 1 એપ્રિલ 1963ના રોજ થઈ હતી. ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? 1949. પ્રથમ કુલપતિ હરસિદ્ધભાઈ દિવેટિયા. પ્રથમ ગુજરાતી વર્તમાનપત્ર કયા વર્ષથી શરૂ થયેલ? 1822. મુંબઈ સમાચાર પત્ર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ કયો? 14 એપ્રિલ. કર્મચારીઓના નોકરી અંગેના અધિકારો બંધારણના કયા અનુચ્છેદમાં જણાવવામાં આવેલ છે? અનુચ્છેદ 311. સંવિધાનની કઈ કલમ કાયદા સમક્ષ બધાને સરખા હક આપે છે? 14. રાષ્ટ્રપતિને બંધારણની કઈ કલમ દ્વારા કટોકટી જાહેર કરવાની સત્તા છે? 352. ચૂંટણી પંચનો ઉલ્લેખ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવે છે? અનુચ્છેદ 324. ગુજરાતની પહેલી વિધાનસભાની કુલ બેઠકો કેટલી હતી? 132. બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે યોજાઈ હતી? 9 ડિસેમ્બર 1946. બંધારણ અમલમાં આવ્યું ત્યારે કેટલા ભાગ, અનુસૂચિ અને કલમ હતી? 22 ભાગ, 8 અનુસૂચિ અને 395 કલમ હતી. બંધારણની કઈ કલમ બંધારણનો આત્મા કહેવાય? કલમ 32ને બંધારણનો આત્મા તરીકે ઓળખવામાં આવે છે. કોઈપણ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન બંધારણની કઈ કલમ નીચે લાગુ પડે છે? કલમ 356. નાણાકીય કટોકટીનો ઉલ્લેખ બંધારણની કઈ કલમમાં ઉલ્લેખ છે? કલમ 360. લાયન ઓફ પંજાબના નામે કોણ જાણીતું હતું? લાલા લજપતરાય, જે લાયન ઓફ પંજાબના નામે જાણીતું હતું. સત્યમેવ જયતે ક્યાં ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે? મુંડક ઉપનિષદ. લોકસભાના સભ્ય તરીકે એંગ્લો ઇન્ડિયન સમાજમાંથી કેટલા ઉમેદવારોની પસંદગી રાષ્ટ્રપતિ કરે છે? 2. ભારતમાં કઈ સાલથી પંચાયતી રાજની સ્થાપના થઈ? 1959. મહાગુજરાત ચળવળની આગેવાની ક્યાં નેતાએ લીધી હતી? ઇન્દુલાલ યાજ્ઞિક, 1956. આપણા બંધારણની શરૂઆત શાનાથી થાય છે? આમુખ. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મદિવસ કયો છે? 31 ઓક્ટોબર 1875. ભારતીય ફોજદારી ધારો એટલે શું? ઇન્ડિયન પિનલ કોડ. રાષ્ટ્રધ્વજમાં આવેલ અશોક ચક્ર કેટલા આરા હોય છે? 24. રાષ્ટ્રધ્વજમાં આવેલ અશોક ચક્રનો રંગ કયો છે? સાચો જવાબ કોમેન્ટ્સ બોક્સમાં લખવો. દેશના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ બન્યું હતું? સુચિતા કૃપલાણી. ભારતીય સંવિધાનના સરકારનું સંસદીય સ્વરૂપ કયા દેશ પાસેથી લેવામાં આવ્યું છે? ઇંગ્લેન્ડ. ભારતીય બંધારણનો પહેલો સુધારો કયા વર્ષમાં કરવામાં આવ્યો હતો? 1951. સિંહ જ્યારે એકથી વધારે સંખ્યામાં હોય તે સમૂહને શું કહેવાય? પ્રાઇડ. ગુજરાતમાં સૌપ્રથમ વિધાનસભાની બેઠકો કેટલી હતી? 132. ગુજરાતમાં હાલમાં વિધાનસભાની બેઠકો કેટલી છે? 182. ગણેશ વાસુદેવ માળવંકરને પ્રથમ લોકસભાનું સ્થાન? સ્પીકર. ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના કયા વર્ષમાં થઈ? 1935. માતૃભાષામાં વહીવટ શરૂ કરાવનાર પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? બાબુભાઈ પટેલ. ભારતના પ્રથમ નાગરિક કોને કહેવાય? રાષ્ટ્રપતિ. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? સાચો જવાબ કોમેન્ટ્સ બોક્સમાં લખવો.
રાજ્યનો તમામ વહીવટ કોના નામે ચાલે છે? રાજ્યપાલ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશો કેટલા વર્ષની ઉંમર સુધી પોતાના હોદ્દા પર રહી શકે? 65 વર્ષ. બંધારણની કઈ કલમ મુજબ રાજ્યોમાં દ્વિગૃહી ધારાસભાની જોગવાઈ કરવામાં આવી છે? કલમ 168. સર્વોચ્ચ અદાલત અને વડી અદાલત ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. ભારત દેશમાં આખરી અદાલત કઈ છે? સુપ્રીમ કોર્ટ. બંધારણની કઈ કલમ મુજબ રાષ્ટ્રપતિ નાણાકીય કટોકટી જાહેર કરી શકે છે? કલમ 360. બંધારણની શરૂઆત ચાનાથી થાય છે? આમુખથી થાય. ભારતના પ્રથમ એટર્ની જનરલ કોણ હતા? મોતીલાલ શેતલવાડ. ચૂંટણી પંચનો ઉલ્લેખ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવે છે? 324. રાષ્ટ્રપતિને બંધારણની કઈ કલમ દ્વારા કટોકટી જાહેર કરવાની સત્તા છે? કલમ 352. બંધારણની જોગવાઈઓના પાલન ન થવા બદલ કોઈ રાજ્યમાં કયા અનુચ્છેદ નીચે રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે છે? અનુચ્છેદ 356. બંધારણમાં સુધારો કરવાની જોગવાઈ કયા અનુચ્છેદમાં જણાવવામાં આવેલ છે? 368. લોકસભાને બરખાસ્ત કરવાની સત્તા કોને છે? રાષ્ટ્રપતિને. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના કોણે કરી? A.O. વ્યુમ 1885. ભારતમાં અંદાજપત્ર કોણે તૈયાર કરે છે? નાણાપ્રધાન. 26મો બંધારણીય સુધારો કોના દ્વારા કરાયો હતો? ઇન્દિરા ગાંધી. ભારતીય બંધારણ ક્યારથી અમલી બન્યું હતું? 26 જાન્યુઆરી 1950ના રોજ ભારતીય બંધારણ અમલી બન્યું હતું. સ્થાનિક સ્વરાજ્યના પિતા તરીકે કોણ જાણીતું હતું? લોર્ડ રિપન.